हेलो फ्रेंड्स, તમારું સ્વાગત છે મારા કિચનમાં। આજે આપણે બનાવીશું મુંબઈની ફેમસ બોમ્બે મસાલા ટોસ્ટ। તો આ બટેટાની સેન્ડવિચ ખાવામાં એકદમ ટેસ્ટી એવી લાગે છે। લારી પરની સેન્ડવિચ ભૂલી જાવ એવી આ ટેસ્ટી એવી છે। અને સાથે આપણે સેન્ડવિચની સ્પેશિયલ ચટણી બનાવીશું। તો થીક જાડી એવી આ રેસિપી માટે આવી ચટણી બનવી તમારી જરૂરી છે। તો ચાલો બનાવીએ। તો ચટણી માટેની સામગ્રીઓ જોઈ લઈશું। 2 કપ લીલા ધાણા ડાળખા સહિત 1 કપ ફુદીનાના પાન, 4 થી 5 લીલા મરચાં કે તીખાશ તમારે જોવે એ રીતે, 1 લીંબુ, 2 ટેબલસ્પૂન ડાળિયા, 3 ટેબલસ્પૂન નાયલોન સેવ કે બુંદી પણ વાપરી શકો છો, 1 ટીસ્પૂન જીરું, 1/2 ટીસ્પૂન મીઠું, 1/2 ટીસ્પૂન સંચળ, 1 ટુકડો આદુનો અને 7 થી 8 લસણની કળીઓ। લસણ ન ખાતા હોય તો ન નાખો તો પણ ચાલે। તો ચટણીનો જાર લઈશું મિક્સરનો। એમાં પહેલાં ફુદીનાના પાન, લીલા ધાણા, આદુ મરચાં, લસણ ઉમેરી દઈશું। તો ચટણી છે એ બધાની કાળી થઈ જતી હોય છે થોડા ટાઈમ પછી, કે થોડો કલર બદલાઈ જતો હોય છે। તો આપણે એક સિક્રેટ સામગ્રી એમાં ઉમેરીશું એટલે તમારી ચટણી છે એકદમ ગ્રીન રહેશે। તો મેં આદુ મરચાં લસણ ઉમેર્યા, ડાળિયા ઉમેરી દઈશું 2 ટેબલસ્પૂન। તો ડાળિયાથી એકદમ થીક ચટણી થશે। તમે ડાળિયાની જગ્યાએ શીંગ શેકીને પણ વાપરી શકો છો। જીરું, સંચળ, મીઠું અને સેવ જો તમારા પાસે ન હોય તો બુંદી કે તમે ગાંઠિયા પણ લઈ શકો છો। તો હવે આપણે લાસ્ટમાં લીંબુનો રસ। તો લીંબુનો રસથી પણ ચટણી છે એ કાળી નથી પડતી, પણ લીંબુનો રસ પણ તમે ઉમેરો તો પણ થોડા ટાઈમ પછી કાળી થવા લાગે છે। પણ જો તમે પીસતી વખતે આપણે 1/4 કપ જેટલું ઠંડુ બરફવાળું પાણીથી આપણે જો પીસીએ તો ચટણી છે એ તમારી એકદમ ગ્રીન કલરમાં રહેશે। તો આ રીતે હું થોડું જેમ જરૂર લાગે એમ પાણી ઉમેરી અને એકદમ સ્મૂથ ચટણી પીસી લઈશ। તો ટોટલ આપણે 1/4 કપ જેટલું જ પાણી વાપરવાનું છે, વધારે નથી વાપરવાનું। ચટણી છે એ થીક રહેવી આવી જરૂરી છે, નહીંતર બ્રેડ આપણી એકદમ સોફ્ટ હોય છે। જો પાણીવાળી ચટણી હશે તો બ્રેડ જ્યારે તમે અસેમ્બલ કરશો કે એને શેકશો ત્યારે તૂટી જાય છે। એટલા માટે ચટણી તમારી સારી સેન્ડવિચ માટેની બરાબર બનવી જોઈએ। તો તમે જોઈ શકો છો ચટણી આવી થીક છે, ચટણી તૈયાર છે। અને આપણે આલુ ટોસ્ટ સેન્ડવિચ બનાવી રહ્યા છીએ તો એના માટેનું બટેટાનો મસાલો બનાવી લઈશું। તો બહુ સિમ્પલ છે। તો એક પેન લઈશું, એમાં આપણે 1 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું। તેલ ગરમ થઈ જાય એટલે 1/2 ટીસ્પૂન રાઈને થોડી ફૂટવા દેવાની। ફૂટી જાય એટલે 1/2 ટીસ્પૂન જીરું, જીરાનો થોડો કલર બદલાય એટલે મીઠા લીમડાના પાન તો 20 થી 25 જેટલા વધારે લેવાના, 2 થી 3 લીલા મરચાંના ટુકડા, અને મેં 1/2 ટીસ્પૂન આદુ અને લસણની પેસ્ટ, નહીંતર જો તમને આદુ ન ફાવે તો એકલી લસણની પેસ્ટ પણ લઈ શકો છો। 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને 4 બાફી અને છાલ ઉતારી મેં બાફેલા બટેટાના ટુકડા ઉમેરી દીધા છે। 1/2 ટીસ્પૂન હળદર અને મીઠું સ્વાદ પ્રમાણે ઉમેરી દઈશું। અને હવે આપણે આ મસાલાને સાતળશું 2 થી 3 મિનિટ જેવું, એટલે હળદરનો સારો એવો કલર આવી જશે। અને બટેટાને આપણે મેશ કરીશું। તો પહેલેથી બટેટા આપણે મેશ નહીં કરીએ, આ રીતે ટુકડા કરીને કે હાથેથી તમે એને તોડીને પણ ઉમેરી શકો છો। તો આ રીતે હવે હું એને દબાવતી જઈશ અને એક સરખો મસાલો મિક્સ થાય એ રીતે હું એને રેડી કરી લઈશ। તો તમે જોઈ શકો છો સારો એવો હળદરનો કલર આવી ગયો છે। જો તમારી પાસે લીલા વટાણા હોય તો બાફેલા લીલા વટાણા ઉમેરવાના અને 2 થી 3 ટેબલસ્પૂન જેટલા લીલા ધાણા ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું। તો મારી પાસે હતા એટલે મેં ઉમેર્યા, ફ્રોઝન કે ફ્રેશ ગમે તે તમે બાફીને વાપરવાના। તો આ રીતે મિક્સ કરી દઈશું અને 1 થી 2 મિનિટ જેવું થવા દઈશું। તો 2 મિનિટ પછી ગેસની આંચ બંધ કરી મસાલાને આપણે નીચે ઉતારી લઈશું અને એમાં થોડા ટીપા લીંબુના રસના। તો એકદમ ચટપટો એવો ટેસ્ટી મસાલો આપણો તૈયાર થઈ ગયો છે। એને એક બાઉલમાં કાઢી અને ઠંડો થવા દઈશું। મસાલો હલકો ગરમ હોય ત્યારે પણ તમે સેન્ડવિચ માટે વાપરી શકો છો। અને હવે આપણે બ્રેડ સ્લાઇસ લઈ લઈશું। તો મેં 3 બ્રેડ સ્લાઇસ લીધા છે, એના પર પહેલાં બટર લગાવી દઈશું। અહીંયા તમે આ રેસિપીમાં બ્રાઉન બ્રેડ નાની જે સાઇઝ આવે એ પણ લઈ શકો છો। મેં નાની બ્રેડ લીધી છે। જો તવા પર બનાવવાના હોય તો મોટી બ્રેડ લ્યો તો પણ ચાલે। તો 3 સ્લાઇસ પર મેં બટર લગાવી દીધું છે। બટર લગાવી અને પહેલી જે બ્રેડ છે એના પર આપણે લીલી ચટણી લગાવી દઈશું। તો તમે જોઈ શકો છો કેવી થીક છે। એના પર બટેટાનો મસાલો તો 5 ભાગ થાય એ રીતે 1 ભાગનો મસાલો તમારે આ બ્રેડ ઉપર બધો જ મૂકી દેવાનો। તો આ રીતે
ઉપરથી ચાટ મસાલો અને થોડો પાઉંભાજી મસાલો, બહુ ચટપટો એવો સારો એવો ટેસ્ટ આવશે તો એ મેં ઉમેરી દીધો. અને બીજી જે બ્રેડ છે એના પર પણ આપણે ગ્રીન ચટણી, સેન્ડવિચની ચટણી લગાવી દઈશું. અને તમારે જો ચીઝ સ્લાઈસ મૂકવી હોય તો આ બ્રેડ ઉપર ચીઝ સ્લાઈસ મૂકી શકો છો, એકદમ ચીઝી બનાવી હોય તો આ રીતે એને કવર કરી દઈશું. અને હવે ઉપરના ભાગ પર બટર લગાવી દઈશું અને એના પર લીલી ચટણી, તમે અહીંયા લસણની ચટણી હોય એ પણ વાપરી શકો છો અને ટમાટો સોસ લગાવવો હોય તો એ પણ વાપરી શકો છો. બાળકો માટે જો બનાવતા હોય તો એક લેયરમાં લીલી ચટણી અને એક લેયરમાં તમારે ટમાટો સોસ લગાવવાનો. તો આ રીતે ચટણી મેં લગાવી દીધી છે. હવે આપણે ટમેટાના સ્લાઈસ આ રીતે, એ જ રીતે કેપ્સિકમના ગોળ સ્લાઈસ કરેલા 2 કે 3 અને ડુંગળીના સ્લાઈસ. તો એ જો તમે ડુંગળી ન ખાતા હોય તો આ રેસીપીમાં તમે સ્કીપ કરી શકો છો. તો આ રીતે ઉપરથી થોડો ચાટ મસાલો, પાઉંભાજીનો મસાલો છાંટી અને ચીઝ સ્લાઈસ જો તમારા પાસે હોય તો એ લેવાની, નહીંતર પ્રોસેસ ચીઝના જે ક્યુબ આવે એ તમારે અડધો ખમણી દેવાનો આ રીતે. અને હવે જે ત્રીજી બ્રેડ સ્લાઈસ છે એના પર ચટણી અને ટમાટો સોસ લગાવી અને એને કવર કરીશું. તો આ રેસીપીમાં બ્રેડ પર પહેલાં તમારે બટર લગાવવું જરૂરી છે. જો તમે બટર લગાવશો તો એ વોટરપ્રૂફ જેવું કામ કરે, એટલે ચટણીના લીધે થઈને બ્રેડ છે એ સોફ્ટ થઈ અને તૂટી ન જાય. એટલે આ રીતે મેં ચટણી અને ટમાટો સોસ લગાવી દીધો અને આપણે આ બ્રેડને કવર કરી દઈશું આ રીતે. અને ઉપરની સાઈડ આપણે બટર લગાવી દઈશું અને નીચેની સાઈડ જ્યારે હું શેકતા ટાઈમે જેમ જરૂર લાગે એ રીતે હું બટર લગાવી દઈશ. તો હવે મારી પાસે આવું જે ગેસવાળું ટોસ્ટર હોય એ છે, બહુ ઇઝીલી મળી જાય અને 150થી 200 રૂપિયામાં કે 100થી 150 રૂપિયામાં ઇઝીલી મળી જાય છે. તો આ રીતે આપણે એને પેક કરી દઈશું અને હવે આપણે એને ગેસ પર શેકીશું. તો આ સેન્ડવિચની મજા ખાવામાં તમે ગેસ પર શેકો એટલી વધારે સારી લાગે છે. તમે ગ્રીલર કે ટોસ્ટરની બનાવો એના કરતાં વધારે આનો સ્વાદ સારો આવે છે. તો ગેસની આંચ એકદમ સ્લો કરી અને આપણે એને એક સાઈડથી શેકાવા દઈશું. તો લગભગ તમારે અડધીથી 1 મિનિટ જો એક સાઈડ શેકાવા દેવાનું, ચેક કરી લેવાનું, પાછી બીજી સાઈડ તમારે જોવાનું. તો 1 થી 1.5 જ મિનિટમાં તમારી સેન્ડવિચ બે સાઈડથી ગોલ્ડન જેવી થઈ જશે. તો આ રીતે, તો હાઈ ફ્લેમ બિલકુલ નહીં રાખવાની, નહીંતર તમને ખાવામાં મજા નહીં આવે સેન્ડવિચ. તો તમે જોઈ શકો છો બે સાઈડથી મેં લગભગ 1 મિનિટ જેવું સ્લો ગેસ પર શેકી લીધું છે અને એકદમ ક્રિસ્પી બ્રાઉન એવી કલર આવી જાય ત્યાં સુધી શેકાવા દેવાની. અને એકદમ ક્રિસ્પી એવી સેન્ડવિચને થઈ જાય એટલે આપણે કાઢી લઈશું ને એ જ રીતે બીજી બનાવીશું. તો તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી એવી બની છે. મેં એ જ રીતે બટર બીજી સાઈડ પણ લગાવી દીધું હતું અને આ રીતે કાપશો તો તમે એકદમ જોઈ શકો છો પરફેક્ટ એવી બની છે. અને નાઇફ જે પણ લ્યો એ થોડી એકદમ પ્લેન નહીં હોવી જોઈએ, થોડી એના ટમેટા કાપીએ એવી નાઇફ લેશો તો એકદમ સારી રીતે કપાશે. તો જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવા લેયર બન્યા છે. અને એ જ રીતે હું હજી એકવાર એને કટ કરી લઈશ. ઉપરથી લીલી ચટણીથી આપણે એને ગાર્નિશ કરી દઈશું તો બહુ સારો એવો એનાથી ટેસ્ટ આવશે. નાયલોન સેવ થોડી છાંટી દઈશું અને ચીઝ થોડું અમથું ખમણી દઈશું. લીલી બનાવેલી ચટણીને થોડી પાતળી કરી અને ટમાટર સોસ સાથે તમે આ ગરમ ગરમ બોમ્બે મસાલા ટોસ્ટ સેન્ડવિચને સર્વ કરો. જો તમે ક્યારેય બટેટાની આવી ટેસ્ટી એવી સેન્ડવિચ ન બનાવી હોય તો આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો. અને જો તમને આ રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. તો એકવાર આ બટેટાની મુંબઈની ફેમસ એવી બોમ્બે મસાલા ટોસ્ટ બનાવી મને કમેન્ટમાં જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. થેન્ક યુ ફોર વોચિંગ.